Hello everyone. Welcome to the special discussion for regarding JEE Advanced Pattern Test. For the students, those who have opted JEE Advanced, જે લોકો JEE Advanced ની બેચમાં છે, they will be giving JEE Advanced Pattern Test this Sunday. So I'll explain you briefly કે આ કઈ ટાઈપની ટેસ્ટ હોય છે, કઈ ટાઈપ્સના ક્વેશ્ચન તમારી સામે આવી શકે અને how do you attempt the paper અને કઈ રીતના આના રિગાર્ડિંગ આપણે થોડી ઘણી માહિતી લેશું. Okay. The first thing is, let me tell you something, that there is no certain pattern of JEE Advanced. Okay, દર વર્ષે તમને JEE Advanced ની પેટર્ન ત્યારે જ ખબર પડે જ્યારે તમારા હાથમાં પેપર આવે. So there is no particular pattern for JEE Advanced. તો સર આપણે કેવી રીતે કરીએ? આપણે એ જ અનસર્ટેન પેટર્નની પ્રેક્ટિસ કરીએ. ઓકે, સો એવરી ટાઈમ ઓજમાં પણ જ્યારે તમારે JEE Advanced ની ટેસ્ટ હશે, the pattern won't be told to you અને you will come to know when you get your paper. ઓકે, પેપર કેટલા માર્ક્સ નું છે એ ત્યારે ખબર પડે, કેટલા ક્વેશ્ચન્સ છે ત્યારે ખબર પડે, કઈ રીતના કેટલા માર્ક્સ, કેવી રીતના પાર્શિયલ માર્કિંગ છે કે નહીં, કેટલું એટેમ્પ્ટ કરવાથી કેટલા માર્ક્સ મળશે, એ બધી વસ્તુ બધું જ તમને જ્યારે પેપર હાથમાં આવે ત્યારે જ ખબર પડે. સો ધીસ ઇઝ ધ બ્યુટી ઓફ ધીસ એક્ઝામ અને it gives the real people, બરાબર, જેને રિયલમાં જે હાર્ડવર્ક કર્યું છે, એકદમ એક્યુરેસી અને અલગ લેવલના થોડા કોન્સેપ્ટ્સ આમાં પૂછાતા હોય છે. So let us discuss about this beautiful exam, its pattern and the things regarding this. Okay, so let us go ahead. So first of all, I would like to tell you all કે JEE Advanced ની જે ટેસ્ટ છે, ઓકે, JEE Advanced ટેસ્ટ જે છે એ બે પાર્ટમાં લેવાતી હોય, એના બે પેપર હોય છે. ઓકે, the one is paper 1 and the other is paper 2. તો JEE Advanced ના બે પેપર હોય છે. ઓકે, એક જે જનરલી મોર્નિંગ શિફ્ટમાં લેવાતું હોય છે, that is 9 to 12. ઓકે, રિયલ JEE Advanced ની જે પેટર્ન છે 9 to 12 પેપર 1 હોય છે અને એક આફ્ટરનૂન સેશનમાં 2 to 5 પેપર હોય છે. So in this way JEE Advanced ની જે ટેસ્ટ છે એ બે પેપરમાં લેવાતી હોય છે. So you can imagine it is a test of 6 hours, 3 hours in the morning and 3 hours in the afternoon. Now to attempt this test તમારું mental stamina છે એ 6 કલાક સુધી બહુ જ સારું રાખવું પડે, because these papers are not going to be easy. આ papers જે હોવાના એ ખૂબ જ ક્વોલિટી વાળા ક્વેશ્ચન્સ વાળા હોવાના. The number of questions as compared to JEE Main or other exams will be less, but the quality of questions will be much higher. ઓકે, અને પ્લસ પેટર્ન ઇઝ ઓલ્સો ડિફરન્ટ, દર વખતે પેટર્ન પણ અલગ અલગ હશે. હા, એ હશે કે જેટલા ક્વેશ્ચન્સ, જેટલા માર્ક્સનું ફિઝિક્સનું પેપર છે એટલા જ માર્ક્સ, એટલા ક્વેશ્ચન્સ કેમેસ્ટ્રીમાં હશે ને સેમ માર્ક્સ, સેમ પેટર્નના ક્વેશ્ચન મેથ્સમાં હશે. તો એ વસ્તુ શ્યોર હશે. ઓકે, બટ કેટલા ક્વેશ્ચન હશે, કેટલા માર્કના હશે, that will be different. Okay, that will be different from for different papers. So if you analyze this, so this exam requires a lot of mental stamina. એટલે તમને અમે સજેસ્ટ કરતા હોય કે ઘરે when you study, you should study in the span of 3 hours at least. મતલબ તમે એકવાર 3 કલાક ભણવા બેસી, એકવાર તમે ભણવા બેસી ગયા તો you should never get up till 3 hours. ઓકે, 3 કલાક સુધી ભણવાની તમે હેબિટ રાખો તો તમે આ પેપર 1 છે, ઓકે, તો 9 to 12 હાલવાનું છે અને થ્રુ આઉટ ધ પેપર you have to be mentally very very active. તમારું મગજ ખૂબ જ એક સારી સ્પીડથી દોડવું જોઈએ અને you should be accurate enough even at the last moment of your test. Okay, so આ 3 કલાકના સ્ટ્રેચમાં તમે ભણો તો તમને એકવાર એક કહે ને કે when you are you have the practice of staying on the pitch for 3 hours. Okay, તો એની જેવું છે. You have to bet, તમારે બેટિંગ કરવાની છે till 6 hours અને you have to take that mental stamina, તમારી આદત નાખવી પડશે, બરાબર ને? You have to cultivate that habit of studying for 6 hours and using your brain for this longer period. Okay, તો 9 to 12 3 hours ની જે આ પેટર્ન હોય, જે ટેસ્ટ હશે એમાં તમારા લાસ્ટ મોમેન્ટ સુધી તમારું મેન્ટલ સ્ટેમિના મેન્ટેન રહેવો જોઈએ. then you get a break for 2 hours અને એના પછી પાછું 2 to 5 વાળી ટેસ્ટ હોય છે. આ જે હોય છે એ ઘણી એક્ઝોસ્ટિવ રહે, બીકોઝ તમે મોર્નિંગમાં ઓલરેડી 3 કલાક મગજ વાપરીને થાકી ગયા હોય. સો 2 to 5 પાછો એ બપોરનો સમય હોય, you may have some lunch or something, તમે કંઈ ખાધું હશે 12 થી 2 ની વચ્ચે, તો એના પછી પણ 2 થી 5 તમારું મેન્ટલ સ્ટેમિના કે તમારું એટલું શું કહેવાય મગજ કામ આપે ના આપે એની જેવું રહે. So right from the first day of advanced preparation, you should keep the habit of using your brain continuously for 3 hours અને try to avoid sleeping in the afternoon. અને afternoon માં પણ તમે એ જ રીતે એ જ સ્ટ્રેચમાં મહેનત કરવાની કોશિશ કરશો. once you get into the habit of this તો પછી તમને આગળ વાંધો નહીં આવે. Okay, so this is about it. Okay, let us go and discuss what type of questions can be asked in this exam. Okay, તો સૌથી પહેલું સિંગલ કરેક્ટ ટાઈપના ક્વેશ્ચન આવે. સિંગલ કરેક્ટ એટલે સર કંઈક ક્વેશ્ચન આપેલો હોય અને એના ઓપ્શન્સમાં A B C D હોય
અને એની વન ઓફ ધીસ ઓપ્શન ઇઝ કરેક્ટ. જે આપણે જેઈ મેન, ગુજસેટ કે અત્યાર સુધી જે તમે એમસીક્યુ આપ્યા છે એ ટાઈપની પેટર્ન હોય. ઓકે, સો એ પણ આન્સર હોઈ શકે, અથવા બી પણ આન્સર હોઈ શકે, અથવા સી પણ હોઈ શકે, ઓર ડી પણ હોઈ શકે. ધીસ ઇઝ ધ ટાઈપ ઓફ સિંગલ કરેક્ટ ટાઈપ ઓફ ક્વેશ્ચન. ઓકે, મલ્ટિપલ કરેક્ટ શું છે? તો સર મલ્ટિપલ કરેક્ટ ઇઝ લાઈક કે સર ચાર ઓપ્શન આપ્યા હોય એમાંથી બે ઓપ્શન સાચા હોય, ઓર એલ્સ માની લો ત્રણ ઓપ્શન સાચા હોય, ઓર એલ્સ ચારે ચાર ઓપ્શન સાચા હોય. મતલબ કે સર આ વસ્તુનો આન્સર એમ હોઈ શકે સર એબીસી આનો આન્સર છે, મતલબ આના ત્રણ ઓપ્શન સાચા છે. ઓર એલ્સ તમે કહી શકો આના એસીડી ઓપ્શન સાચો છે. ઓર એલ્સ તમે એમ કહી શકો સર એબી ઓપ્શન સાચો છે. ઓર એલ્સ એબીસીડી ઓપ્શન સાચો છે. બરાબર, આમાંથી ઘણી વસ્તુ પોસિબલ થઈ શકે. તો મલ્ટિપલ કરેક્ટ એટલે સર સિંગલ કરેક્ટ કરતા, સિંગલ કરેક્ટમાં શું હતું, ગમે એક જ ઓપ્શન સાચો છે. આમાં શું છે સર, એક કરતા વધારે ઓપ્શન પણ સાચા હોઈ શકે. ઓકે, તો સર આમાં એવું કરીએ કે સર આમાં એ બી માની લો એબીસી સાચા છે ને આપણે ખાલી એબી જ માર્ક કર્યું તો માર્ક્સ મળે કે ન મળે, એના વિશે આગળ આપણે ડિટેલમાં ડિસ્કશન કરશું. ઓકે, બટ યુ શુડ નો કે આ ટાઈપમાં એક કરતા વધારે ઓપ્શન પણ સાચા હોઈ શકે. ઓકે, એ જ રીતે નેક્સ્ટ જોઈએ કોમ્પ્રિહેન્શન. કોમ્પ્રિહેન્શન યુ મસ્ટ હેવ સ્ટડી. એક પેરેગ્રાફ દીધો હોય અને એ પેરેગ્રાફ કઈ સિચ્યુએશન ઉપર બે ક્વેશ્ચન તમને પૂછ્યા હોય કે ત્રણ ક્વેશ્ચન પૂછ્યા હોય, અને આ જે બે ક્વેશ્ચન કે ત્રણ ક્વેશ્ચન હોય એ ગમે એ ટાઈપના હોઈ શકે. મે બી દે કેન બી ઓફ સિંગલ કરેક્ટ ઓર દે કેન બી ઓફ મલ્ટિપલ કરેક્ટ. આ રીતના હોઈ શકે. મેચ ધ કોલમ તમે જે નાના હશો ત્યારથી કરતા આવ્યા હશો, યુ મસ્ટ બી ઇન યોર પ્રાઇમરી 5th અને 6th માં તમે કરતા હશો કે આ રીતના એબીસીડી અહીંયા આપેલું હોય અને અહીંયા પીક્યુઆરએસ અથવા પીક્યુઆરએસટી આપેલું હોય અને યુ હેવ ટુ જોઈન. બરાબર, જોડકા જોડો ટાઈપની વસ્તુ. So these things are also asked in different in JEE Advanced Pattern. Okay, આપણે બધા વિશે ડિટેલમાં ડિસ્કશન કરશું. અત્યારે એમ જસ્ટ ગિવિંગ યુ ધ હાઇલાઇટ. ઓકે, પછી આવે છે ન્યુમેરિકલ ટાઈપ ઓર ઇન્ટીજર ટાઈપ. બરાબર, ન્યુમેરિકલ ટાઈપ એટલે કે સર તમારો જે ક્વેશ્ચન જે છે એનો આન્સર કંઈક ન્યુમેરિક વેલ્યુ આવતી હશે. સપોઝ 1.25 કે તમારો આન્સર આવે છે 5 અથવા તમારો આન્સર આવે છે 73. તો તમારો જે પણ આન્સર, આ ક્વેશ્ચન એ રીતના ફ્રેમ થયેલા હોય કે તમારો આન્સર કંઈક ન્યુમેરિકલ વેલ્યુ આવતો હશે અથવા કંઈક ઇન્ટીજર વેલ્યુ આવતો હોય. ઓકે, ઇન્ટીજર ટાઈપ તરીકે લોકો ઘણીવાર ડિફાઇન કરતા હોય, અથવા ઇફ they want to include decimals તો ત્યારે ન્યુમેરિકલ વેલ્યુ ટાઈપ એ લોકો લખતા હોય છે. JEE main has also adapted this kind of pattern since this year કે અત્યારે એ લોકો 5 ક્વેશ્ચન they are giving of numerical type અને બાકી all the questions are of single correct type. અચ્છા, બધામાં સર નેગેટિવ માર્કિંગ હશે કે નહીં કે કેવી રીતના હશે, we'll discuss that in detail. ઓકે, આગળ આપણે ડિસ્કસ કરીએ. અચ્છા, આમાં એવું પણ હોય છે કે ઇન્ટીજર ટાઈપમાં they are asking of single digit. બરાબર, એટલે તમારો આન્સર 0 to 9 ની વચ્ચે વેરી કરતો હોય. ઓકે, એ પણ આ પૂછી શકે. એવું પૂછે છે કે 0 0 0 0 4 0 થી લઈ અને 4 9 સુધી આન્સર વેરી કરતો હોય, એ પણ વન ઓફ ધ ઇન્ટીજર ટાઈપ ઓફ ક્વેશ્ચન્સ ગણાય. સો ધીસ ઇઝ ઇટ. આ રીતના ડિફરન્ટ ટાઈપની ક્વેશ્ચન્સ આ લોકો પૂછતા હોય છે JEE એડવાન્સમાં. ઓકે, so let us read the instruction. I have taken the screenshots from JEE paper. JEE ના જે પ્રીવિયસ યરના પેપર છે એના ઉપરથી સ્ક્રીનશોટ લીધા છે, તો તમને માર્કિંગ સ્કીમનો આઈડિયા આવી શકે. તો જે સેક્શનમાં મતલબ જેટલા આવા ક્વેશ્ચન્સ હશે એ રીતના પેલા ઉપર લખેલું હોય છે કે સર આ ટાઈપના આટલા ક્વેશ્ચન છે આ સેક્શનમાં. ઓકે, અને શું કહે છે, 4 ઓપ્શન આપેલા છે ને ઓન્લી વન ઓફ ધીસ ઓપ્શન્સ ઇઝ કરેક્ટ. તો આમાંથી ખાલી એક જ સાચો છે. ઓકે, મતલબ કે સિંગલ કરેક્ટ ટાઈપનું. અને શું કીધું છે કે સર સાચો પડશે તો +3. ધીસ મે ઓલ્સો વેરી સમટાઇમ્સ. કોકવાર આ લોકો +3 આપતા હોય, કોકવાર +4 આપતા હોય છે. સો ધીસ ઓલ્સો કીપ્સ ઓન વેરી. તો +3 અથવા +4 આવી જાય. ઇફ યુ હેવ ડન ધ કરેક્ટ આન્સર, તમે એ આન્સર આપ્યો હોય ને એ જ માર્ક કર્યો હોય તો તમારે શું થઈ જાય, +3 અથવા +4 આવી જાય. 0 ઇફ નન ઓફ ધ બબલ્સ આર ડાર્કન્ડ. તો તમે માની લો કે કઈ એક ક્વેશ્ચન એટેમ્પ્ટ જ નથી કર્યો, then they give 0. બરાબર, તો તમારું કઈ પ્લસ એ ના થાય ને માઇનસ એ ના થાય. ઇન કેસ તમે ખોટો આન્સર લીધો હોય તો શું થઈ જાય, it gives negative. To be on safe side, they write this very smartly કે in all other cases this is -1. Okay, એટલે તમે એટેમ્પ્ટ કર્યો હોય ને અડધો ગોળો આવી રીતના ભણ્યો, પેલા it used to be offline. ઓકે, તો તમે માની લ્યો કે આખા બબલ માર્ક કરવાને બદલે આટલું જ માર્ક કર્યું હોય, OMR સરખું ન પકડ્યું, then they give you -1. They don't count it as attempted or they count it as attempted and as a wrong attempt અને they give you -1. તો એટલે લોકો બહુ સ્માર્ટલી લખે કે કાઈના માર્ક કર્યો હોય તો 0. ઓકે, if you mark the correct option તો તમારે +3 પણ +3 or +4 એ અલગ અલગ પેટર્ન પ્રમાણે આવશે, એ તમને ત્યારે જ ખબર પડે. અને -1 in all other cases. Okay, so the IITs generally have the habit of doing this. They really don't leave anything on their side because એ કઈ જ દઈ ગયા બીજા આના સિવાય ગમે એ કેસમાં will give you -1. Okay, so you need to be perfect as per their requirement. Okay, so that's it. Next જે type છે that is of one or more than one correct. Okay, તો એ શું કહે છે કે સર there are 4 options
અને ફોર ઈચ ક્વેશ્ચન ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન એમાં વન ઓર મોર દેન વન બરાબર મતલબ કે સર એબીસીડી માંથી બે સાચા હોય ત્રણ સાચા હોય એક સાચો હોય અથવા ચારે ચાર પણ સાચા હોય તો શું થાય ઓકે તો માની લ્યો કે તમારો આન્સર છે એ અને બી અને તમે એ બી માર્ક કર્યું છે then you get full marks that is +4 એની માર્કિંગ સ્કીમ આ રીતની છે ઓકે પાર્શિયલ માર્કિંગ પણ આમાં હોય છે સપોઝ યોર આન્સર ઇઝ એ બી સી ઓકે and you have marked let me take yes and you have marked abc okay તો જો abc તમારો આન્સર છે અને તમે abc માર્ક કર્યું that means you get +4 but તમે માની લ્યો ખાલી ab જ માર્ક કર્યું તો for each option correct provided you haven't marked any incorrect option મતલબ તમે આનો incorrect option કયો છે d તો તમે d માર્ક નથી કર્યો અને જે સાચો છે એમાંથી ખાલી બે માર્ક કર્યા છે તો તમે દરેક ઓપ્શન જે સાચો માર્ક કર્યો એના માટે તમને +1 મળે so you get +1 +1 +2 for this attempt માની લ્યો એબીસી સાચો છે ને યુ હેવ માર્ક્ડ ઓન્લી એ તો તમને કેટલા માર્ક મળે તમને એક જ માર્ક મળે યુ હેવ માર્ક્ડ ઓન્લી બી તો તમને કેટલા માર્ક મળે એક જ માર્ક મળે સપોઝ એબીસી સાચું છે ને તમે બી અને સી માર્ક કર્યું છે સો યુ ગેટ +1 +1 2 માર્ક્સ બટ સપોઝ એબીસી સાચો છે ને તમે એ બી સી ડી બધું માર્ક કરી દીધું તો યુ ડોન્ટ ગેટ +4 ફોર ધીસ એન્ડ -2 ફોર ધીસ યુ સ્ટ્રેટ અવે ગેટ નેગેટિવ મતલબ તમે જો એક પણ કરેક્ટ ઓપ્શન માર્ક ઇનકરેક્ટ ઓપ્શન માર્ક કર્યો બરાબર કે ડી આનો સાચો ઓપ્શન નથી અને જો તમારાથી માર્ક થઈ ગયો that means you get the negative marking for this જેમાં -2 અત્યારે લખેલી છે તો એક પણ ખોટો આન્સર જો તમારાથી માર્ક થઈ ગયો તો શું આવી જાય -2 સાચા હોય એમાંથી અમુક માર્ક થયા provided you haven't marked incorrect option તો તમે દરેક સાચા માટે you get +1 so this is for this type of pattern આમાં કઈ ફેરફાર થઈ શકે ઓબ્વિયસલી સર થઈ શકે ઓકે ગમે ત્યારે એ લોકો પોતાની રીતે કઈક અટપટી પેટર્ન આપી દે અને એ સમયે એ પેટર્ન ફોલો કરવાની ધીસ ઇઝ વન ઓફ ધ સ્ટેન્ડર્ડ પેટર્ન જે અત્યાર સુધી એ લોકો ફોલો કરતા આવ્યા છે ઓકે સો બહુ ક્લિયરલી આ લોકો અહીં લખેલું છે ફૂલ માર્ક્સ ઇફ +4 if only all options are correct and all are chosen okay તો +4 એ જ રીતે partial marks +3 if all 4 options are correct અને you have marked only 3 option and that too એ ત્રણે ત્રણ પાછા કેવા હોવા જોઈએ સાચા હોવા જોઈએ obviously ચારે ચાર સાચા હોય તો ત્રણ તો સાચા હોવાના જ એ જ રીતે if 3 or more options are correct then but only 2 options are chosen both of them which are correct option એટલે મેં તમને વાત કરી કે સર આપણે પાર્શિયલ માર્કિંગ માટે કયા એટેમ્પ્ટ કરવાના એ જ એટેમ્પ્ટ કરવાના જે સાચા હોય બરાબર તો જ તમને એના પાર્શિયલ માર્કિંગ મળે એક પણ ખોટો તમારાથી માર્ક થઈ ગયો તો યુ ગેટ નેગેટિવ ફોર ધેટ ઓકે સો આઈ હોપ પાર્શિયલ માર્કિંગ તમને સમજાઈ ગઈ હશે +0 ફોર if you don't attempt the question if you leave the question so it is +0 માની લ્યો તમારો આન્સર માની લ્યો ABCD છે ઓકે તમારો આન્સર એવું છે કે ચારે ચાર ઓપ્શન સાચા આવે છે બટ યુ હેવ માર્ક્ડ ઓન્લી 3 તો તમને +3 મળી જાય ઓકે if you have marked only 2 તો તમને +2 મળી જાય if you have marked only 1 તો તમને 1 મળી જાય ઓકે સો AB સાચો હોય તમે AB માર્ક કર્યું હોય તો તમને +4 મળે અને તમે ખાલી A જ માર્ક કરો તો તમને ખાલી +1 જ મળે you only get +1 mark for each correct response and તમે માની લો કે ABC સાચો હોય અને ABC એ ત્રણે ત્રણ માર્ક ના કર્યા હોય અને કોઈ પણ ખાલી બે અથવા એક જ માર્ક કર્યો હોય તો તમને પાર્શિયલ માર્કિંગ મળે +1 for each correct response so take care of that okay બાકી તમે આરામથી વાંચી શકો અને બધું સમજી શકો જે મેં તમને વાત કરી છે એ જ આમાં લખેલું છે નેગેટિવ માર્કિંગ્સ ડિફર થઈ શકે યસ સર ઓફ કોર્સ ડિફર થઈ શકે આ +2 ની જગ્યાએ -1 પણ સોરી -2 ની જગ્યાએ -1 પણ આવી શકે then comes the other part અને અહીંયા જો આવી રીતના પણ લખેલું હોય લાસ્ટ ટાઈમ મતલબ IITs આવી રીતના લખ્યું હતું કે this type of question okay one or more than one correct okay તો હવે આપણે નેક્સ્ટ પાર્ટમાં જઈએ કે નેક્સ્ટ પાર્ટ શું કહે છે કોમ્પ્રિહેન્શન ટાઈપ તો કોમ્પ્રિહેન્શન ટાઈપમાં શું થાય તો સર કોમ્પ્રિહેન્શન ટાઈપમાં આ રીતે પેરેગ્રાફ આપેલા હોય અને દરેક પેરેગ્રાફની નીચે કેટલા ક્વેશ્ચન છે બે ક્વેશ્ચન છે આમાં ત્રણ ક્વેશ્ચન હોઈ શકે હા સર ઓફ કોર્સ હોઈ શકે સો એક પેરેગ્રાફ એની નીચે આઈધર there may be 2 question or 3 question ઓકે હવે જે બે કે ત્રણ ક્વેશ્ચન છે they can be of one or more than one correct એટલે કે આપણે જે પહેલા ડિસ્કસ કરી એ ટાઈપ અને એની પહેલા જે ડિસ્કસ કરી ઓફ સિંગલ કરેક્ટ ઓકે તો ગમે એ ટાઈપના એ હોઈ શકે ઇટ ડિપેન્ડ્સ કે કઈ ટાઈપનું પેપર કઈ ટાઈપની પેટર્ન એ સમયે સિલેક્ટ થઈ છે એમાં પાર્શિયલ માર્કિંગ હોઈ શકે જો આમાં પાર્શિયલ માર્કિંગ નથી આપી કે આઈધર ઇટ ઇઝ ફુલ્લી કરેક્ટ ઓર ઇન ઓલ અધર કેસીસ ઇટ ઇઝ -2 મતલબ સર આવું આપ્યું હોય ત્યારે તો માની લ્યો કે ABC આન્સર છે અને તમે ખાલી AB જ માર્ક કર્યું તો યુ ગેટ -2 બરાબર ABC આપ્યો હોય તમારે ABC જ માર્ક કરવાનો ABC આન્સર આવતો હોય તો ABC બધું પરફેક્ટ જ માર્ક કરવાનું તો જ આવી શકે બરાબર અચ્છા સર એવું તો આમાં પાર્શિયલ માર્કિંગ ન હોઈ શકે ઓફ કોર્સ હોઈ શકે ઇટ ડિપેન્ડ્સ ઇટ ઇઝ ઓલ અનસર્ટેન ઓકે એ લોકોને માની લો એ વર્ષે પાર્શિયલ માર્કિંગ આપવી હોય તો દે કેન ગિવ ઇટ ઓકે સો એ બધી વસ્તુ થઈ શકે પછી માની લો ઇફ યોર આન્સર ઇઝ AB અને તમે ખાલી A જ માર્ક કર્યું તો પાર્શિયલ માર્કિંગ હોય તો તમને મળે બટ પાર્શિયલ માર્કિંગ ન હોય તો અહીંયા શું લખ્યું છે -2 ઇન ઓલ અધર કેસીસ તો +4 ત્યારે જ થાય જ્યારે
તમે બધું કરેક્ટલી માર્ક કર્યું છે, બધું પરફેક્ટ એક્યુરેટ માર્ક કર્યું છે તો તમને +4 મળે, બાકી બધા કેસમાં -2 અને ઇફ યુ હેવન્ટ ટચ ધ ક્વેશ્ચન્સ તો તમને ક્વેશ્ચન તો શું મળે, તમને 0 મળે. સો ધીસ ઇઝ ઇટ. તમે એક એક્ઝામ્પલ આમાં જોઈ શકો કે જો આ રીતના પેરેગ્રાફ આપ્યો છે, બરાબર, આ કેમિસ્ટ્રીનો આ રીતે પેરેગ્રાફ છે. દે હેવ આસ્ક્ડ 2 ક્વેશ્ચન્સ અને આ ક્વેશ્ચનમાંથી there may be 2 ઓપ્શન્સ કરેક્ટ, માની લ્યો A B C આન્સર આવતો હોય તો and if you have marked ABC તો તમને +3 મળશે. if ABC is the answer and you have only marked AC so you will get -2. okay, so this competitive game આ ટફ શું કામ થઈ જાય છે, આની પેટર્ન ટફ શું કામ થઈ જાય છે, બીકોઝ કે જો તમને ક્વેશ્ચન આવડે છે તો યુ ગેટ +4, જો તમને ક્વેશ્ચન અડધો આવડે છે તો યુ ગેટ -2 અને જો તમને ક્વેશ્ચન નથી આવડતો અને તમે એટેમ્પ્ટ નથી કરતા તો યુ ગેટ 0. તો તમે વિચારો, એક માણસ છે જેની પાસે આખી ઇન્ફોર્મેશન મળે છે એને +4 મળે છે, જેની પાસે કાંઈ ઇન્ફોર્મેશન નથી એને 0 મળે છે, અને ઇફ યુ હેવ હાફ ઇન્ફોર્મેશન અને તમે હાફ ક્વેશ્ચન સોલ્વ કરો તો તમને કેટલા મળે, તમને -2 મળે. મતલબ જેને કંઈ નથી ખબર ને એનાથી પણ તમે પાછળ વહી જાવ છો. એટલે આ કોમ્પિટિટિવ જે ગેમ છે ઇટ બીકમ્સ ટફર. અને વાય ઇટ ઇઝ રિક્વાયર્ડ, obviously normal life માં તમે જુઓ તો if you have a very less information about something you always end up doing something wrong. okay, and the IITs don't accept that thing. Either you don't know that or you, if you know, you should know it perfectly. So this is the test of accuracy. Concept બધાને આવડે. So that's why આપણે જ્યારે વાત કરતા હોય લેક્ચર્સ માં ને એમ, તો I try to tell you કે કેઝ્યુઅલ નેચર ના ચાલે. જેમ કે if your nature is like કે સર ચાલશે, થઈ જશે, અડધું તો મેં સાચું કર્યું હતું અથવા એક પાર્ટ તો મને આવડે છે, so if you know એક પાર્ટ તો please don't attempt. You are as good as કે you don't know anything. okay, you are as good as કે you don't know anything. and if you know little bit, if you know 95%, then also you are as good as you don't know anything. you need to be correct 100%. okay, તમને જે વસ્તુ આવડે છે એકદમ ખૂબ પરફેક્ટલી આવડવી જોઈએ અને તમારે એ જ લેવલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ રાખવું પડે, then only you can score better in advance. આમ જોવા જાય તો JEE Advanced is not a tough exam, it is an exam of accuracy. okay, it requires a lot of patience and lot of accuracy. તમે જે પણ ક્વેશ્ચન સોલ્વ કરો છો, જે પણ કોન્સેપ્ટ તમે સમજો છો, you should be thorough with that. તમને 100% એ વસ્તુ ક્લિયર હોવી જોઈએ અને you should be perfect with that. તો આ JEE Advanced ટાઈપની પેટર્નમાં આવી ટેસ્ટમાં તમે સ્કોર કરી શકો. if you partially know something you are always at a risk. okay, and 0 if you don't know anything you are always behind, તમે આના કરતા તો પાછળ જ છો. but if you know something partially તો તમે એકદમ પાછળ છો. so they want to avoid guessing. તમે guessing ના કરી શકો એટલા માટે. okay, because IITs don't prefer guesswork. તો તમારે guesswork avoid કરવા માટે એ લોકો આ રીતના પેટર્ન રાખતા હોય છે. let's go to the next pattern. The other pattern is like તમે જે નાના ત્યારે તમે કરતા હશો, it is like match the column. તો match the column માં પણ આવી રીતે પાર્શિયલ માર્કિંગ અમુક વાર હોય છે અને અમુક વાર નથી હોતી. સો આમાં તમે કેવી રીતના જોઈ શકો, તો એવું હોય કે આવી રીતે match the column માં there is like ABCD given અને એની સામે PQRST આપેલું હોય. તો તમારે કહેવાનું થાય કે એમાં જેમ કે આ પ્રોસેસ છે તેમાં શું થતું હશે. ઓકે, સપોઝ ધ આન્સર ઇઝ PQR. ઓકે, આમાં પણ મલ્ટિપલ આન્સર હોય, એવું નહીં કે આ એકની સામે એક જ એટેચ થાય. આનો આન્સર PQR છે, આનો આન્સર PQ છે, આનો આન્સર ખાલી R છે, આનો આન્સર ખાલી S છે, એવી રીતના આન્સર હોય છે. આઈ એમ જસ્ટ ટેલિંગ યુ. ઓકે, આઈ એમ નોટ અ કેમિસ્ટ્રી ટીચર, મને આના વિશે ખબર નથી, બટ આઈ જસ્ટ પિક્ડ અપ અ ક્વેશ્ચન ફોર ડેમો. okay, so don't go on the solution of this, go on the understanding of pattern. okay, તો સપોઝ આનો આન્સર PQR હોય, ઓકે, અને તમે ખાલી PQ જ માર્ક કર્યું હોય, then you get a negative for this. okay, you need to be perfectly correct for this kind of pattern. જો આ લખ્યું છે, શું લખ્યું છે પેટર્નમાં કે +2 if only the bubbles corresponding to all the correct matches is or are darkened. okay, તો is or are એટલે શું કામ લખ્યું છે કે ભાઈ કરેક્ટ બબલ હોય તો is, બાકી are, ગ્રામર સરખું રાખવા માટે. okay, see how particular they are. okay, અને 0 if no bubbles are darkened and -1 in all other case. મતલબ સર PQ સાચા હોય અને તમે PQ જ માર્ક કર્યું હોય તો you get +2 for each set. બરાબર, મતલબ તમે એ સાચો કર્યો તો તમને અહીંયા આના માટે +2 મળી જાય. ઓકે, બટ PQ સાચું હોય અને તમે PQR માર્ક કરી દીધું હોય તો then you get -1. આના માટે પણ પાછું સેમ +2 -1, આના માટે પણ સેમ +2 -1, આના માટે પણ સેમ +2 -1. તો આ ટાઈપની પેટર્ન છે આમાં. ઓકે, સો આ રીતના આ એટેમ્પ્ટ કરવાનું હોય. ઓકે, અહીંયા શું આપ્યું છે ઇન અધર કેસ, આમાં પણ પાર્શિયલ માર્કિંગ હોઈ શકે. ઓફ કોર્સ સર બનાવી શકીએ, ગમે ત્યારે પાર્શિયલ માર્કિંગ ગમે એમાં બનાવી શકીએ કે સર એક સાચું હોય ને બે ખોટા હોય તો થઈ શકે કે ભાઈ PQ સાચું હોય અને માની લો તમે P જ માર્ક કર્યો તો 1 માર્ક કે અડધો માર્ક મળે એવું કરવું હોય, એવું કરી શકે. they can do anything અને ગમે એ રીતે મેનિપ્યુલેટ થઈ શકીએ. આ તો જે પ્રીવિયસ આવેલા ક્વેશ્ચન છે, પ્રીવિયસ આવેલી જે પેટર્ન છે એના ઉપરથી હું તમને થોડોક આઈડિયા આપું છું કે આ ટાઈપની પેટર્ન હોઈ શકે. So same way જ્યારે તમે ઓજમાં પણ if you are or anywhere if you are giving JEE Advanced Pattern test, read
the instructions carefully. ઓકે, આખા ઇન્સ્ટ્રક્શન્સ ને પહેલા સરખી રીતે વાંચો અને પછી તમે સ્ટ્રેટેજિકલી તમારા ડિસિઝન્સ લઈ શકો કે તમારે આન્સરમાં કેટલું માર્ક કરવું ને શું માર્ક કરવું. So be careful while doing this. Okay, તુક્કેબાજી please avoid guesswork in this type of exam. Surely you are not, તમને જે આવડતું હશે ને એ માર્ક પણ તમે ગુમાવીને બેસશો. Okay, so avoid guesswork, do perfectly. તમારી જેટલી મહેનત છે એટલું તમારામાં રિફ્લેક્ટ કરાવવું હોય તો જે તમને પરફેક્ટ આવડે છે એને એટેમ્પ્ટ કરો. યસ, એની સામે પાછું રિસ્ક નહીં લેવાનું રાખશો તો તમે એકદમ પાછળ રહેશો. મતલબ you should have the confidence કે મેં આ વસ્તુ ભણી છે તો I am knowing that perfectly, અને આમાં A B C જ ઓપ્શન આવશે કે આમાં A B જ ઓપ્શન આવશે કે આમાં A D જ ઓપ્શન આવશે. You should not be like in a dilemma કે સર આમાં A B D આવશે અથવા A B C આવશે, તો તમારી ભણવામાં ક્યાંક કચાશ છે, તમારી એક્યુરેસીમાં ક્યાંક પ્રોબ્લેમ છે. ઓકે, so IITs don't want that kind of casual people. They want highly accurate and highly particular people. Okay, so I suggest you to study properly, understand the things properly and then attempt the question and have confidence. તમે જો રિસ્ક નહીં લ્યો અને કોન્ફિડન્ટલી એટેમ્પ્ટ નહીં કરો તો ઓબ્વિયસલી તમે ખૂબ પાછળ રહેવાના, તો તમને માર્ક્સ સ્કોર જ નથી થવાના. So this is how it works. Okay, you should be perfect and you should be honest with your studies. તો તમને ઘણું ખરું બધું સમજાઈ જશે. Okay, so I hope કે આ મેટ્રિક્સ મેચ વાળી ઓપ્શન તમારા માટે ક્વેશ્ચન તમારા માટે ક્લિયર છે. Then other type is numerical value. જેમ કે અહીંયા શું પૂછ્યું, total number of isomers. Okay, so total numbers, it will be a numeric value કે sir 2 isomers, 3 isomers or 30 isomers or 300 isomers. So it is a numerical value. આ રીતે ક્યાંક મોલારિટી કેવું કઈ પૂછી લીધું હોય તમે કહી શકો 30.3 એવું કઈ છે. Okay, so they want numerical value અને એમાં પણ they are very particular. શું કીધું છે, for each question enter the correct numerical value in decimal notation, truncated or rounded off. Okay, આના વિશે તમે કેમિસ્ટ્રીમાં અને ફિઝિક્સમાં સ્ટાર્ટિંગમાં વાત કરી હશે કે કઈ રીતે રાઉન્ડ ઓફ કરાય નંબર્સ ને. ઓકે, ટ્રંકેટેડ એટલે શું, રાઉન્ડેડ ઓફ એટલે શું, એ બધી વસ્તુ વિશે તમને વાત કરી હશે. ટિલ સેકન્ડ ડેસિમલ પ્લેસ, એટલે આ લોકોને 2 ડેસિમલ સુધી પરફેક્ટ આન્સર જોતો હોય તો શું થતું હોય, ક્વેશ્ચન આપેલો હોય પછી અહીંયા એક બોક્સ હોય, બોક્સ ઉપર તમે ક્લિક કરો તો યુ વિલ ગેટ અ કર્સર ઓફ ધીસ ટાઈપ. ઓકે, પછી તમે અહીંયા ટાઈપ કરી શકો જે પણ તમારો આન્સર હોય. તો ન્યુમેરિકલ ટાઈપ એટલે શું આપેલી છે કે સર કોઈ પણ આન્સર જે છે એનો ન્યુમેરિક આવતો હશે. ઓકે, ઇટ મે બી ઇન્ટીજર ઓર એલ્સ ડેસિમલ, તો તમારે 2 ડેસિમલ સુધી આને લખવાનું. સો ઇફ યોર આન્સર ઇઝ 30.3 તો રાઈટ 30.30. ઓકે, ઇફ યોર આન્સર ઇઝ 2 તો રાઈટ 2.00. એવી રીતના તમારે લખવાનું રહેશે. આની માર્કિંગ સ્કીમ, સર આમાં +3 આપી છે, ઇટ કેન બી +4, ઓબ્વિયસલી ઇટ કેન બી +4. આમાં શું છે, 0 ઇન ઓલ અધર કેસીસ, મતલબ there is no negative marking. -1 આવી શકે નેગેટિવ માર્કિંગ, યસ સર ઓબ્વિયસલી આવી શકે. ઓકે, આમાં પાર્શિયલ માર્કિંગ નહીં આવે because there are no multiple answers. Okay, either you are correct or you are wrong. Okay, તો આમાં પાર્શિયલ માર્કિંગ ના આવી શકે, but still IITs can find some ways to incorporate some crazy things, તો કદાચ આવી શકે. ઓકે, સો આમાં કોઈ પણ વસ્તુ ફિક્સ નથી હોતી, પાછળની પેટર્ન મુજબ લોજિકલી આમાં એમ લાગે છે કે પાર્શિયલ માર્કિંગ ના આવી શકે, but I don't know, IITs can put anything, એ બધી વસ્તુ થઈ શકે. So I hope you are clear with this. Take your numerical type of questions. Okay, so I hope we have discussed all type of આટલા different type ના questions આવી શકે IIT માં, અને let us understand કે બીજું આ પેપર માં શું કોમન હોય છે. Like pattern remains the same for all 3 sections. મતલબ કે માની લો આ પેપરમાં per subject 3 multiple correct છે, 5 single correct છે. ઓકે, 5 single correct છે અને માની લ્યો કે 4 જે છે integer type છે. તો તમારા ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને મેથેમેટિક્સ ત્રણેય માટે આ જ પેટર્ન રહી. ફિઝિક્સમાં પણ 3 MCQ હોવાના, 5 સિંગલ કરેક્ટ હોવાના અને 4 ઇન્ટીજર હોવાના. કેમિસ્ટ્રીમાં પણ 3 MCQ હોવાના, 5 સિંગલ કરેક્ટ હોવાના અને 4 ઇન્ટીજર હોવાના. એ જ રીતે મેથ્સમાં તો જે પણ એક પેટર્ન થશે એ ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ ત્રણેયમાં સેમ રહેવાની. પછી તો કે સર there is no exact total marks, કે લાસ્ટ ટાઈમ there was a paper of 360 marks, અત્યારે it can be of 492. બરાબર, આ રીતના કંઈક અલગ અલગ ટાઈપના પણ પેટર્નનું પેપર હોય છે. it can be of like 123. એ ટાઈપના પેપર અલગ અલગ હોઈ શકે છે. સો પેટર્ન જે છે પેપરની એ ફિક્સ નથી, એની સાથે ટોટલ નંબર ઓફ માર્ક્સ પણ ફિક્સ નથી. સો ઇટ ઇઝ એડવાઇઝડ ફોર ઓલ ધ સ્ટુડન્ટ્સ ટુ રીડ ધ ઇન્સ્ટ્રક્શન્સ કેરફુલી એન્ડ એટેમ્પ્ટ ધ પેપર આફ્ટર રીડિંગ ધોઝ ઇન્સ્ટ્રક્શન્સ. ઓકે, સો તમને ખબર પડે કે તમારે કઈ રીતે એને એટેમ્પ્ટ કરવું. બીજી વસ્તુ, ડોન્ટ ફોકસ ઓન સોલ્વિંગ ઓલ ધ ક્વેશ્ચન્સ, કે એમ નહીં કે ભાઈ સર બધા ક્વેશ્ચન્સ બધાને કરી નાખીએ, તુક્કા મારી દઈએ. ઓકે, યુ શુડ નોટ બી ફોકસિંગ ઓન ધેટ. યુ શુડ બી ફોકસિંગ ઓન સોલ્વિંગ ધ ક્વેશ્ચન્સ એક્યુરેટલી, બીકોઝ અહીંયા થોડી ઘણી પણ એક્યુરેસીમાં 0.1% પણ થોડી ચૂક થઈ, ઇટ વિલ બી નેગેટિવ. યુ વિલ બી એઝ બેડ એઝ, મતલબ તમે એના કરતા પણ પાછળ હશો જેને કાંઈ નથી આવડતું, જેને એટેમ્પ્ટ નથી કર્યો, બીકોઝ ધ પર્સન હુ હેવન્ટ એટેમ્પ્ટેડ વિલ ગેટ 0, અને જે
તમે attempt કરીને જે ખોટું કરશો you will be falling in negative marking for that. Okay, so try to solve the questions accurately. જે કરો એને perfect કરો rather than solving multiple questions. એટલે તમે વિચારતા હોય કે ના સર એક સાથે હું હોલસેલ માં ક્વેશ્ચન સોલ્વ કરી નાખું તો that won't work in JEE advanced pattern. Okay, so please make sure that whatever you are solving it accurately. That's the thing that you should keep in mind. So I hope you must be clear about the advanced pattern you are having this Sunday. I'll give you the instructions in the starting itself. બરાબર, starting માં તમારે instructions પણ એ pattern જે test start કરશો ત્યારે તમને instructions દેખાશે, એને ખાસ બહુ સારી રીતે વાંચો. Okay, and after that try to solve the questions accurately. This will be a good experience for you all, as this type of pattern is first time for you. તો આને તમે શીખવાની અને used to થવાની વધારે કોશિશ કરજો. Okay, અને revise the concepts thoroughly, તો જ તમે આ ટાઈપના ક્વેશ્ચન સોલ્વ કરી શકશો. So I hope you all have understood this, and still if you have any doubt or any problem, you feel free to ask me. Okay, I've tried my best to tell you all કે આવી રીતના different type ની test હોઈ શકે, આવી રીતના different type ની questions ની pattern હોઈ શકે. Okay, so I hope it is clear. I wish you all best of luck for your exam. Okay, thank you very much.